આજે આપણે બનાવે છે નારિયેળ ને કુકરાનું ગાટું ગાટું શાક જેવીતા, અને પછી આપણે ચોખાની ઉપર પાથરશું. આ રેસીપી છે બતુલ જેઠા વાલજી પાસેથી. એ બનાવ્યા હતા. અમારું મદ્રેસાનું પ્રોગ્રામ હોય છે દર રવિવાર, ને પછી ટીચર્સનું અમે લંચ કરીએ છીએ, ને લંચ માટે એ લઈ આવ્યા હતા, ને મને બહુ જ ભાવ્યું. તો આપણે બનાવશું. મને એવું લાગ્યું, બધાને એમ લાગ્યું કે કોઈક જાતની બિરયાની આવી છે, અને એનું સ્વાદ પણ એટલું બિરયાની જેવું લાગતું હતું. પણ એકચ્યુઅલી એ ખાલી નારિયેળ ને કુકરાનું બનાવ્યા હતા, ઘાટું ઘાટું શાક ને પછી ચોખા ઉપર નાખ્યા હતા, પણ એકદમ સરસ ને સ્વાદિષ્ટ થયું હતું. તો મને થયું કે આજે મને ફોન કરીને એને કીધી કે પ્લીઝ મને રેસીપી દો. એવું લાગતું હતું કે એટલું બધું બહુ જ હાર્ડ ડિશ બનાવવાનું છે, બહુ જ તકલીફની ડિશ છે, પણ જ્યારે મને સમજાવ્યા તો બહુ જ આસાન અને સ્વાદિષ્ટ ડિશ છે. તો ચાલો આપણે શરૂ કરીએ. હું તમને પહેલા આપણે શું કરશું કે પહેલાં હું તમને બતાવીશ કે આપણે હું ચોખા કેવી રીતે બનાવું છું. ઘણા બધા ઇમેલ્સ આવ્યા છે મને, જે મને પૂછા કરે છે કે મારા જે ચોખા થાય છે એ એકદમ એકદમ છૂટા ચોખા થાય છે. તો પહેલું એ કે હું બાસમતી ચોખા વાપરું છું, બીજા એકે ચોખા નથી વાપરતી. એકે પણ જાતના બાસમતી ચોખા, જેમાંથી હું એ જ ચોખાથી કીટુંબવા બનાવું છું, એ જ ચોખાથી મકાટી બનાવું છું. તો મારું એવું નથી કે એક વસ્તુ માટે હું એક જાતનું ચોખા લઈશ ને બીજા માટે. હું એક બાસમતી ચોખા વાપરું છું અને હું એને ઉકાળું છું. તો હું તમને બતાવીશ, પહેલાં આપણે ચોખા ઉપર આપણે નાખી દઈશું, પછી હું તમને જે કુકરાની ડિશ છે એનું હું તમને બતાવીશ કે આપણને શું શું ખપશે. આ જે ચોખા છે એને હું લગભગ દર વખત જ્યારે બનાવું અર્ધી કલાક પલાળી નાખું. બહેતર છે કે 20 મિનિટથી અર્ધી કલાક તમે પલાળી નાખો. તો પહેલાં આપણે, હું આ પાણીને મેઝર નથી કરી. અહીંયા છે મારી પાસે 1.5 કપ ચોખા, ને હું એને માપી નથી મારું પાણી. અને હું તમને કહીશ, કારણ કે આમાં હું માપી નથી, કારણ કે હું માપથી નથી કરતી. હું એને પાણીમાં નાખીશ ને આપણે ઉકાળશું એને. હું અહીંયા બીજું પાણી પણ છે મારી પાસે સાઈડમાં, એમાં હું આમાં થોડુંક નાખીશ, ને પાણી આપણે માપવાની જરૂર નથી. હવે આ જે મારું વિડીયો છે એ બહુ નાનું થયું હોત, જો હું ખાલી શાકનું બતાવી રહી હોત. પણ હું ખાસ તમને બતાવું છું કે હું કેટલા ચોખા બનાવું છું, કારણ કે મને એટલા બધા ઇમેલ્સ આવ્યા છે કે પ્લીઝ બતાવો કે તમારા ચોખા કેમ આટલા છૂટા થાય છે. તો આપણે ખાલી એમાં પાણી નાખી દઈશું, એટલું જ પાણી કે તમે જો જોશો અહીંયા, તો તમે એમ વિચાર કરો કે એટલું પાણી કે એક ઇંચ ઉપર હું જોઈ આપણું ચોખાથી. બસ હવે મારો ચૂલો હાઈ ઉપર છે, એની અંદર હું ખાલી થોડુંક તેલ નાખીશ. તમે તેલ ના નાખો હોય તો જરાય વાંધો નથી, ચોખા એવા જ થાય છે. પણ કોઈક વખત મને એમ થાય કે જો હું સિંગાપોરિયન રાઈસ કરતી હોઉં કે ચાઇનીઝ રાઈસ કરતી હોઉં, ને મને વાસી ચોખા કપતા હોય કાલ માટે, તો મને નથી ખપતું કે ચોટી ચોટી જાય, એટલે હું થોડુંક એમાં તેલ નાખું છું. પછી એની ઉપર આપણે નાખશું થોડુંક નિમક. અને આ જે નિમક છે, અત્યારે તમે જો જાક વધારે નાખો તોય પણ વાંધો નથી, કારણ કે આનું પાણી આપણે ફેંકી દઈશું. તો આને આપણે દેશું, આપણે રાખશું ચૂલા ઉપર ઉકાળવા માટે. ને હું તમને બતાવીશ, એકદમ 7 મિનિટમાં મારા ચોખા તૈયાર હશે. હું તમને બતાવીશ કે કેવી રીતે તમને ખબર પડશે કે ચોખા કેટલા લાંબા લાંબા થઈ ગયા છે, ને કેવી રીતે છૂટા છૂટા પડી ગયા છે. તો એ થાય છે ત્યાર સુધી હું તમને ખાલી બતાવું કે આપણે શું શું વસ્તુની જરૂર પડશે આપણા કુકરાની ડિશ માટે. આપણે ખપશે અહીંયા દુકાનની તરેલી ડુંગળી. આમાં બતુલ મામી મને એમ કીધા કે આ ડિશમાં તમે જો તાજી ડુંગળી તરશો તો આ ડિશમાં કામ નહીં આવે. જો તમને એમાં સ્વાદ વધારે નાખવું હોય, અને લેટ્સ સે તમને નાખવું હોય તમારી ફ્રેશ ડુંગળી તરીને, તો આ નાખજો અને ઉપરથી ફ્રેશ ડુંગળી નાખજો. અને એનું એ મને એમ કીધા કે નહીં થાય, કારણ કે આ જે ડુંગળી છે એ થોડુંક લોટમાં તરેલું છે, તો આના લીધે આપણું ચિકનનું જે શાક બનાવશું એ જરાક ઘાટું થશે. પછી અહીંયા છે મારી પાસે લગભગ 3 મોટા મોટા બટેટા, જેને હું છોલી સાફ કરીને લગભગ 1 ઇંચ ક્યુબ કરી છું. હવે જો તમને ના બટેટા ના ખાવા હોય, બિલકુલ તમારા ઉપર છે. પણ જો તમારા ઘરમાં વધારે બટેટા ખવાતા હોય, તો તમને 6 બટેટા નાખવા હોય તો બિલકુલ તમારા ઉપર છે. પછી અહીંયા છે મારી પાસે કુકરું.
હવે આ કોકરું જરાક જુદું હું કરી છું, એ કર્યા હતા એક એક પિંચ એક એક ઇંચ ક્યુબમાં કાપ્યા હતા, ને હું એને લગભગ લાંબા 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 કાપી છું, એટલું જ ડિફરન્સ છે. તો એ બિલકુલ તમારા પર છે કે જે તમે ચિકનને કાપો. અહીંયા મારી પાસે છે એક 18 ઓઉન્સ નારિયેળનું દૂધ. હવે અહીંયા એટલી ઠંડી છે એટલે જરાક આમ જામી ગયું છે, એકચ્યુઅલી જો સમરમાં ગરમ હોય છે તો ફાઇન દૂધ છે. તો કોકોનટ મિલ્ક કે ટુઈ જે તમે સમજો એ છે. પછી આપણે નાખશું એમાં થોડાક સાવ સૂકેલા મરચાં, એ પણ હું નાખું છું, બધું મામી નથી નાખતા. એમાં આપણે નાખશું 1 ચમચી લસણ, ને આપણે નાખશું 1 ચપટી હળદર. અને આ હળદર એના માટે નાખશું કે આપણે થોડુંક એમાં રંગ લઈ આવે. પછી અહીંયા છે મારી પાસે થોડીક કોથમીર, જેને હું નાના નાના પીસીસમાં કાપી નાખી છું, એ આપણે ખાલી ઉપર નાખશું આપણું ખાલી સજાવવા માટે. ને અહીંયા એક હું લીંબુ લીધી છું જે બતુ મામી નથી વાપર્યા, બધું હું વાપરું છું. આપણે છેલ્લે બાકી એના ઉપર છાંટશું કે જો ખાલી જરાક એનું આમ ખાટું ખાટું થાય. હવે તમને ના નાખવું હોય તો બિલકુલ તમારા ઉપર છે. અહીંયા છે મારી પાસે લાંબી ડુંગળી જેને હું કાપી, અને હું તમારી પાસે ધોરી ડુંગળીનું હોય ને લાંબી, ને તમને આખું કરી નાખો જરાય વાંધો નથી. આ આપણે નાખશું આપણા રાઈસમાં ચોખામાં જ્યારે થઈ જશે ત્યારે. તમને ના નાખવું હોય તો બિલકુલ તમારા ઉપર છે, હું નાખું છું ખાલી જરાક સ્વાદ દેવા માટે. બીજી એક વસ્તુ હું ભૂલી ગઈ, ને એ છે જે બતુલ મામી નથી વાપરતા પણ હું વાપરીશ, ને એ છે જો તમને બની શકે કે વાં તમને જો ક્યાંય પણ આ મળી શકે, યુઝલી ચાઇનીઝની દુકાનમાં મળે છે. આ છે એને કહે છે લીંબુના પત્તા. હવે આ લીંબડો નથી તો આ જુદું છે. આ તમે જો સૂંઘી શકતા હોત તો તમને ખબર પડત કે આ ખાલી લીંબુની સુગંધ આવે છે એમાંથી. ખાલી એટલું જ કે તમે ખાશો તો તમને એકચ્યુઅલી એમ લાગશે કે તમે કાંઈક એમાં લીંબુ ન ખાણું છે, પણ ખાટું નહીં થઈ જાય. તો આ જો તમને મળે ને તમે ચોખામાં નાખી શકો તો તમે નાખજો, ના મળે ને ના નાખો જરાય વાંધો નથી. મને માફ કરજો, મને અહીંયા એટલી શરદીનો મહિનો છે ને એટલી ઠંડી છે કે જરાક ઉધરસ થઈ ગઈ છે મને. તો વિડીયોમાં હું થોડુંક ઉધરસ આવે તો પ્લીઝ મને માફ કરજો. ઓકે, અને અહીંયા છે મારી પાસે લાલ ચટણી જેને હું બનાવી હતી, મારી ઇંગ્રેસી યુટ્યુબ ચેનલમાં છે જો તમને જોવું હોય તો. એને હું નામ છે આબનેરો એન્ડ બેલ પેપર ચટણી, અને એકદમ તીખી છે, એકદમ તીખી છે. તો આ હું ખાલી થોડીક એમાં નાખીશ થોડુંક સ્વાદ નાખવા માટે. તો જ્યાર સુધી આપણું આ ચોખા જરાક ગરમ થાય ઉકરવા માંડે આપણે પાછા આવશું ઇન્શાલ્લાહ ચોખા પતાવી, ને પછી આપણે આપણી કુકરાની ડીશ બનાવશું. તો અહીંયા આપણે શરૂ કરશું આપણું કુકરાની ડીશ બનાવવા માટે. જ્યાર સુધી મારું ચોખા બીજા ચૂલા ઉપર ઉકરે છે ત્યાર સુધી, તો ચાલો આની અંદર આપણે નાખશું લગભગ 2 ચમચા જેટલું તેલ. જરાક જ ખોબરશું કે આપણું તેલ જરાક ગરમ થાય. તો અહીંયા મને તમને બતાવ્યું હતું કે ચોખા લગભગ 5 થી 7 મિનિટથી લગભગ મીડિયમ હાઈ ઉપર બોઇલ થાય છે. હવે તમે જોશો તો તમને અંદર, મને ખબર છે કે તમે જો તો અંદર જો લાંબા લાંબા ચોખા તમને થઈ જશે કે આર્યો આપણા ચોખા તૈયાર છે. અને જો તમે આતા હાથમાંથી ટ્રાય કરો હોય, જે હું કોઈ દિવસ ટ્રાય નથી કરતી, પણ તમને ટ્રાય કરવું હોય તો તમારા ચોખા તરત જ આમ કરીને તૂટી જશે અને બિલકુલ પાકી ગયું છે, નિમક બરાબર છે. હવે હું એને અવિતામ કરું છું દર વખત. આમાં તમે એક ચૂજો લે ને બધું પાણી કાઢી નાખો. ઓકે, હવે આ ચોખા છે હું કોઈ દિવસ નથી એને ઠંડા પાણીમાં ધોતી કે કાંઈ પણ, હું એને અવિતામ જ વાપરું છું. અને આમાંથી જો તમને
લીંબુનો જે આપણે નાખતા પત્તો એ કાઢી નાખો તો તમે કાઢી નાખજો. ઓકે, આ ચોખા છે અમે વાપરીએ છીએ ચોખાની શાક માટે. આ સેમ જેવી તામ હું બનાવું છું એ તામ બનાવું છું. બધી વસ્તુ મારી આવી તામ જ મારા ચોખા થાય છે. ને આ ચોખા મને શીખાયેલું છે મારી બેન ઝાયદા મેરાલી, જે ડાલસમાં રહે છે. મને દરરોજ કહેશે કે ભાઈ મારા ચોખા એટલા ફાઇન થાય છે, છૂટા થાય છે. તો હું કીધી કેતામ કરે છે તું? તો એ ત્યારે મને શીખાયેલી, તો ત્યારથી હું મારા ચોખા આવી તામ જ બનાવું છું. તો શુક્રિયા બતુલ મામી ને શુક્રિયા ઝાયદા. બધાએ જેના પણ રેસિપીઝ મને આવશે હું બધાનું નામ લઈને રેસિપી બનાવું છું. કોઈ દિવસ નથી કહેતી કે મારી રેસિપી છે. તો અને તમને જો આમાં વધારે ચોખા પણ વાપરવા હોય તો તમે વધારે ચોખા વાપરી શકો છો. એટલી ફાઇન લીંબુની સુગંધ આવે છે એમાં, આહા મજા આવી ગઈ કે ખાલી ચોખાની દહીં ખાવાનું મન થઈ ગયું. ખાલી જરાક આ સિંકમાં ચોખા ફેંકવા ગઈ હતી આપણું પાણી. કે તો આ રીતે આપણા ચોખા થઈ ગયા. તો હવે આપણા ચોખા થઈ ગયા છે અહીંયા. હવે એની અંદર હું ખાલી થોડી કરી તમને હું કીધી હતી લીલી ડુંગળી થોડીક અંદર નાખી દઈશ અવિતમ. ઓકે, અને થોડીક રાખીશ ખાલી ઉપર નાખવા માટે, જરૂર નથી પણ. ઓકે, એની જરાક આમ મિક્સ કરી નાખીશ. ઓકે, બસ હવે આપણે એને આ જુદું રાખી દઈશું. ત્યાર સુધી જલ્દી જલ્દી આપણે બનાવશું આપણું શાક. ઓકે, તો અહીંયા આપણે નાખશું કે ગરમ થઈ ગયું છે તેલ, એટલે એની અંદર નાખી દઈશું આપણે ડુંગળી. ઓકે, જ્યાર સુધી આપણી ડુંગળી તરાય છે, ને આને એવું નથી કે આપણને ખપે છે કે એનું રંગ ચેન્જ થઈ જાય, બદલી જાય કે કાંઈ પણ, આપણે ખાલી થોડીક એમાં આપણે ડુંગળી નાખ્યા. હવે હું નાખી દઈશ આપણી આપણા બટેટા. બટેટાને જરાક કુકડાથી જરાક વાર લાગે છે પાકવાની, એટલે હું બટેટા અંદર નાખી દીધી પહેલાં, અને આપણે એને જરાક તરવા દઈશું એક બે મિનિટ માટે. ઓકે, ત્યાર સુધી એ તૈયાર છે, ત્યાર સુધી આપણે નાખી દઈશું આપણા લીલા મરચા, આપણું લસણ. હવે આમાં આદું નથી, ખાલી લસણ. તો આપણે એમ પણ કહી શકીએ છીએ કે આ ઇન્સ્ટન્ટ કુકડાની બિરયાની છે. તો ચાલો આપણે નામ એનું એ રાખશું, ઇન્સ્ટન્ટ કુકડાની બિરયાની. એટલી જબરદસ્ત સુગંધ આવે છે આહાહા, ને ચોખામાંથી એટલી ફાઇન સુગંધ આવે છે, આમાંથી એટલી જ ફાઇન સુગંધ આવે છે. હવે આમાં આપણે નાખી દઈશું ખાલી ચપટીક, ખાલી ચપટીક. નીકળ તો ઘરમાં કોઈ નહીં ખાઈ શકે છે, એટલી તીખી છે આ ચટણી. એકચ્યુઅલી જ્યાર સુધી હું આ બનાવું છું ત્યાર સુધી હું તમને એક કહું કે શું થયું. ગઈકાલે હું આ ચટણી બનાવી અને બહુ ધ્યાન રાખી કાપવાટાને, સાફ કરવાટાને, કે શું હાથમાં આંખમાં ક્યાંય ના અડી જાય. પછી હું બધી વસ્તુ નાખી મારા સિંકમાં અને સાવ ભૂલી ગઈ કે એમાં મરચા છે. ઠાંધો આટાને આ જે એનું જે તેલ હશે એ મારા હાથમાં અઈડુંને એકદમ બરવા માંડ્યું. હવે વિચાર કરી કે શું કરું શું કરું, એકદમ બરતું તું બરફ નાખી. પછી મને થયું ચાલો લાવું વિનેગર નાખું. વિનેગરથી ટ્રાય કરી તો હજી એકદમ હાથ બરતું હતું. પછી હું લીધી ક્લોરોક્સ કે બ્લીચ કે છે એને,
એ લઈ ને ખાલી થોડુંક જ હાથમાં નાખી ને આમ ઘસી નાખી, આમ ફાઇન રીતે ને ઠંડા હાથેથી ધોઈ નાખી, તો મારા હાથ બરવાનું સાવ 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 સ્ટોપ થઈ ગયું. તો ચાલો કોઈક વખત, કોઈ પણ વખત તમે જો તમારા હાથ બરતા હોય મરચાંના લીધે, કે બચ્ચુંએ કોઈ અડી લીધું હોય મરચાં, તો હવે આપણને ખબર છે કે બ્લીચ કે ક્લોરોક્સથી સાવ એ દુઃખ હાયલું ગયું મારું. તો ચાલો હવે એમાં બધું નાખી લીધા એટલે હવે આપણે એની અંદર આપણું કૂકરું નાખી દઈશું. ને આ કૂકરુંમાં કાંઈ નથી, હું નથી લસણ આદું નાખી, નથી નિમક નાખી, કાંઈ નથી નાખી, ખાલી કૂકરું છે. એને આપણે હું જરાક હાઈ ટાંડો ઉપર રાખી દીધી છું, જરાક હાઈ ટાંડા પહેલાં ઉપર રાખશું કે ફાઇન રીતે એ આમ ઉકરે ને એનું પણ પોતે પાણી નીકળશે. પછી આપણે એની અંદર નાખી દઈશું જરાક વારમાં આપણું ચૂઈ, અને પહેલાં લાપે થોડુંક આપણી હળદર છાંટી એના ઉપર. ઓકે, બસ એને હલાવી હવે મને ખબર છે કે આ જે આપણું કૂકરું છે એ સફેદ સફેદ થઈ જાય. એક વખત સફેદ થઈ જશે પછી આપણે આપણું જોઈ નાખશું. ત્યાં સુધી હું થોડુંક હજી એના પહાવે ચાલો નિમક છાંટી લઈએ. જેટલું તમારા ઘરમાં ખવાતું હોય એટલું. આપણે એમ લાગે કે આપણું કૂકરું અડધી અડધી પહોંચે, અડધી અડધું પાકી ગયું છે એટલે આપણે નાખી દઈશું આપણું ચૂઈ એની અંદર. તો અહીંયા તમે જોશો તો આપણું ચિકન અડધું પાકી ગયું છે. હવે આની અંદર હું નાખી દઈશ આપણી ચૂઈ એટલે નારિયેળનું દૂધ. અહીંયા બધું જે સવાદ છે ડુંગળીનું હું ખાલી હલાવું છું કે શું બધું નીકળી જાય. કે હવે દૂધ અંદર આવ્યું છે તો ફાઇન એનો સવાદ બહુ જ ફાઇન થશે. તો તમે જોયા કે કેટલું ફાઇન રીતે, કે કેટલું આસાનથી આપણી આ ડિશ તૈયાર છે. કે તમે કોઈને ઘરે પણ ખાવા બોલાવવાના હો ને તમને એટલું બધું ટાઈમ પણ તમારી રસોડીમાં નાશ સ્પેન્ડ કરવો હોય, કારણ કે આપણને ઘર પણ સાફ કરવું ખપે. તો આ એક વસ્તુ છે જેમ લાગે છે કે અલા એટલી સરસ ડિશ થઈ છે પણ બહુ જલ્દી થઈ જાય છે. તો આ એક વસ્તુ છે કે જે બહુ જલ્દી થઈ જાય છે. બધું નીચેથી નીકળી ગયું છે. ઓકે, જરાક ખાલી આને સવાદમાં ચાખીશ કે આપણું નિમક ને બધું બરાબર હોય તો. નિમક એકદમ ઓછું છે એની અંદર હું નાખીશ નિમક. એને ફાઇન રીતે આપણે હલાવશું. ને મને ખબર છે કે હજી ઘાટું થાય તો આપણે ચોખા ઉપર નાખીએ તો આમ બિરયાની જેવું લાગે. તો ભલે હજી આ ઘાટું થશે, આપણે એને જરાક એની ઉપર ઢાંકી નાખશું કે પાછું.
હવે બરાબર છે. હવે આને હું જરાક ધીમા તાપે ઉપર રાખીશ, મીડિયમ ઉપર, અને એને હું બંધ કરી નાખીશ કે શું ફાઇન રીતે આપણું ચિકન ને બધું ફાઇન રીતે પકાઈ જાય. હવે એક ચીજ છે જે મને તમને બતાવ્યું છે કે હું તમને બિલકુલ ભૂલી ગઈ કહેતા, ને મને માફ કરી દેજો એના માટે, ને એ છે કે આ ચોખાની અંદર આપણે કેસર નાખશું. કેસર હું લીધી જેની અંદર થોડુંક પાણી નાખી અવિતમ, ને આપણે એના ઉપર કે આમાં થોડુંક છે અહીંયા, અમને કેસર એટલી મોંઘી પડે છે કે મને જરાય કેસર બચાવ નથી એની અંદર. પછી જરાક આપણે એને હલાવી નાખશું. જરાક હું હાઈ દાંડા ઉપર રાખીશ ને હું એક બે મિનિટની બ્રેક લઈશ. આવીને હું તમને બતાવીશ કે કેમ મને ખપે છે, કેવું આપણું કે નીચે થોડુંક જે આપણું પાણી છે એ જરાક સુકાઈ જાય. સો જો આપણું પાણી તે ઘાટું થઈ ગયું છે, હવે એને હું ચૂલો ઓફ કરી ને આપણે બધી વસ્તુ ચાખી લીધા છે, નિમક એ બરાબર છે, તો હવે આપણે ચોખા ઉપર અવિતમ એને પાથરી નાખશું. આપણા જો આપણા બટેટા નથી ટૂટ્યા અને આપણું ચિકન ફાઇન રીતે કૂકડું ફાઇન રીતે પણ પાકી ગયું છે. ઓકે, હવે ખાલી સજાવવા માટે આપણે નાખશું એની ઉપર આપણી લીલી ડુંગળી. થોડીક કોથમીર. ઓકે, અને ના હું ભૂલી નથી, આપણે હવે નાખશું એની અંદર, ખાલી છાંટશું જે બિલકુલ તમારા ઉપર છે, થોડુંક લીંબુ. હવે આ વસ્તુ છે હું ખાઉં છું ડુંગળીની સાથે, ડુંગળી વગર
મને એમ થાય છે કે આ વસ્તુ ખાવાથી બહુ ઘણું બધું આપણે આપણું સ્વાદ હાલું જાય છે. ડુંગળી ખાવાથી બહુ જ આપણે, ડુંગળી પણ સેહત માટે બહુ જ સારી છે. કાચી ડુંગળી ખાય આના સાથે એકદમ સ્વાદિષ્ટ લાગે છે. અને મને ખાલી જલ્દી ચાખીને તમને કહીશ. ઓલું જે ઉપરથી લીંબુ નાખવાથી એનો સ્વાદ એકદમ મસ્ત થયું છે. તો ચાલો આજે આપણે પતાવ્યા આપણી ઇન્સ્ટન્ટ કુકડાની બિરયાની. ઇન્શાલ્લાહ આવતી વખતે આપણે બીજી જબરદસ્ત ડિશ બનાવશું. તો ત્યાર સુધી ખુદા હાફિઝ.